નમસ્તે ઓડિયન્સ, વેરી વોમ વેલકમ ટુ યુ ઓલ. આપણે જોઈ રહ્યા છે સ્ટાન્ડર્ડ 7 સોશિયલ સાયન્સ ચેપ્ટર નંબર 12 આપણું ચાલી રહ્યું છે વાતાવરણની સજીવો પર અસરો. આ ચેપ્ટરમાં ઓલરેડી 3 પાર્ટ અપલોડ થઈ ચૂક્યા છે. વાતાવરણનું નિર્માણ, વાતાવરણની અંદર રહેલા વાયુઓ અને તેમનું પ્રમાણ કેટલું છે, આ બધી જ વસ્તુ આપણે પાછળ ડિસ્કસ કરી ચૂક્યા છીએ. તે ઉપરાંત વાતાવરણની જે સ્તરરચના છે, એટલે કે અલગ અલગ જેના લેયર્સ છે વાતાવરણના, માની લો કે પૃથ્વી છે, તો પૃથ્વીની આ જે ઉપરની સપાટી છે ભૂકવચ, તો ભૂકવચથી અલગ અલગ લેયર બનતા હોય છે વાતાવરણના, બરાબર છે. ક્યાં સુધી વાતાવરણ ફેલાયેલું છે, તો કે ભાઈ ગુરુત્વાકર્ષણ બળ લાગે છે ત્યાં સુધી. અને ગુરુત્વાકર્ષણ બળ ક્યાં સુધી લાગે છે, તો કે ભાઈ જ્યાં સુધી વાતાવરણનું અંતિમ લેયર, અંતિમ સ્તર છે ત્યાં સુધી. આ એક જેને કહી શકાય એવો ક્વેશ્ચન છે કે જે એકબીજા ઉપર ડિપેન્ડ કરે છે. તો આ જે આખી સ્તર રચના છે એને આપણે સારી રીતે સમજી જતા કે ભાઈ ક્ષોભ આવરણ આ કહેવાય, અને સમતાપ આવરણ કહેવાય, થર્ડ આવરણ મધ્ય આવરણ છે, અને પછી ઉષ્મા આવરણ છે. એવી રીતે આયન આવરણ ક્યાં એક્ઝિસ્ટ કરે છે, આ બધી જ વસ્તુ આપણે જોઈ ગયા હતા. ડિટેલમાં આપણે આ બધી વસ્તુને જોયું હતું. પછી ક્લાઇમેટ એન્ડ વેધર, હવામાન અને આબોહવા વચ્ચેનો ડિફરન્સ શું છે એ વસ્તુ પણ ખાસ કરીને આપણે જોવાની કોશિશ કરેલી હતી. ત્યારબાદ તાપમાન શું છે, જેને કહી શકાય સૂર્યઘાત શું છે, ઇન્સોલેશન એ વસ્તુ, વાતાવરણનું દબાણ, હાઈ પ્રેશર, લો પ્રેશર, બરાબર છે, આ બધી જ વસ્તુઓ. પવનો શું છે એની બેસિક ડેફિનેશન અને પવનોનું ક્લાસિફિકેશન, કાયમી પવનો, મોસમી પવનો, દૈનિક અથવા તો સ્થાનિક પવનો, આ બધી જ વસ્તુઓ, આ બધા જ ફેક્ટ્સ આપણે ખાસ કરીને પાછળના વિડીયોઝમાં કવરઅપ કરી ચૂક્યા છે. તે ઉપરાંત ભેજ શું છે એ સારી રીતે મેં સમજવાની કોશિશ કરેલી હતી. આબોહવા અને માનવ જીવન વચ્ચેનું રિલેશનશિપ શું છે, એટલે કે કઈ રીતે આબોહવા જે છે એ માનવ જીવન, એના જે રહેઠાણ હોય, પોશાક હોય અને એની કાર્યશૈલી હોય, આ તમામ ઉપર કેવી રીતે અસર કરે છે, એ બધી જ વસ્તુ આપણે પાછળના વિડીયોઝમાં આપણે ઓલરેડી જોઈ ગયા છે. તો જે લોકોએ પાછળના વિડીયોઝ નથી જોયા એ લોકોને ખાસ રિક્વેસ્ટ કે પાછળના વિડીયોઝ ખાસ કરીને જોઈ લેવા. અને તે ઉપરાંત જો હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો રિક્વેસ્ટ કરું છું કે ચેનલને પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને મને મોટિવેશન મળે. અને તે ઉપરાંત શેર કરવાનું રાખતા જાઓ, તમારા ફ્રેન્ડ્સ જોડે શેર કરો, જેથી કરીને વધારેમાં વધારે લોકો સુધી વિડીયોની લિંક જે છે એ પહોંચી રહે. અને તે ઉપરાંત કમેન્ટ સેક્શનમાં તમારે કોઈ પણ પ્રકારની ક્વેરી હોય, કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ હોય, કોઈ પણ પ્રકારનો ફીડબેક દેવાનો હોય તો કમેન્ટ સેક્શનમાં તમે ઇઝીલી કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે, જેથી કરીને મને આઈડિયા આવે. અને તે ઉપરાંત લાઇક કરવાનું રાખતા જાઓ. તો હવે આપણે જે નેક્સ્ટ ટોપિક આપણે જો જોવાનો છે કે ભાઈ કુદરતી વનસ્પતિ અને પ્રાણી સૃષ્ટિ બંને, એક રીતે જોવા જાઓ તો કુદરતી વનસ્પતિ ઉપર જે છે એ પ્રાણી સૃષ્ટિ જે છે એ ડિપેન્ડ કરતી હોય છે, બરાબર છે. એટલે આ એક એવો ટોપિક છે કે જેને કહી શકાય કે એક જ ટોપિકમાં આપણે એને સમાવેશ કરી શકીએ. તમે જુઓ કે અત્યાર સુધી આપણે પૃથ્વી વિશે આપણે બધું સમજ્યું, બરાબર છે. અર્થ વિશે આપણે બધું જ સમજ્યું કે ભાઈ અર્થના, એટલે કે પૃથ્વી જે છે તો એના ડિફરન્ટ જે સ્ફેર્સ છે એના વિશે આપણે સ્ટડી કર્યું કોમ્પ્રેહેન્સિવલી, બરાબર છે. અલગ અલગ સ્ફેર્સ એટલે કે ખાસ કરીને આપણે જો છઠ્ઠા ધોરણમાં પણ જોયેલું હતું કે ભાઈ લિથોસ્ફિયર હોય, એટમોસ્ફિયર, હાઇડ્રોસ્ફિયર, બાયોસ્ફિયર. આઈ હોપ કે આ બધી વસ્તુ તમે જેને કહી શકાય રિકોલ કરી શકતા હશો. તો આ બધી વસ્તુઓ વિશે આપણે જોયેલું હતું. લિથોસ્ફિયર શું છે, વાતાવરણ શું છે, આ બધી વસ્તુને મેં તમને સમજાવેલું પણ હતું. હવે આ જે અર્થ છે એની ઉપર હ્યુમન્સ, એટલે કે ખાસ કરીને નોટ ઇવન હ્યુમન્સ, પણ હ્યુમન્સ, એનિમલ્સ, મતલબ મનુષ્યો, પ્રાણીઓ, વૃક્ષો, આ બધી જ વસ્તુઓ, મતલબ લિવિંગ થિંગ્સ, નોન લિવિંગ થિંગ્સ, આ બધી જ વસ્તુઓ આની ઉપર રહેલી છે લિથોસ્ફિયર ઉપર, બરાબર છે, ક્રસ્ટ ઉપર, ભૂકવચ ઉપર. તો હવે આમાં જે છે એ વેજીટેશન અને એનિમલ્સ જે છે એ પણ બંને આવે છે લિવિંગ થિંગ્સની અંદર, જેને કહી શકાય કે વૃક્ષો હોય, પ્રાણીઓ હોય, આ બધી જ વસ્તુઓ, પ્રાણી સૃષ્ટિ, વાઇલ્ડ લાઈફ, બરાબર છે, આ બધી જ વસ્તુઓ. હવે એ જ વસ્તુ હવેના ટોપિકમાં આપણે જોવાની છે, એટલે કે આ ટોપિકમાં આપણે આ જ બધી વસ્તુઓને આપણે એનાલિસિસ કરવાનું છે. હવે આ જે વેજીટેશન છે, એટલે કે વૃક્ષો છે, એક જગ્યાથી બીજી જગ્યાએ જવા પર ખૂબ જ વેરી કરે છે, બદલાઈ જતા હોય છે. એનું પણ ઘણા બધા રીઝન્સ છે ભાઈ. સૌથી મોટું રીઝન્સ તો એનું છે લેન્ડસ્કેપ, કે ભાઈ કેવી જમીન પર લેન્ડફોર્મ્સ પણ કહી શકો, મતલબ ભૂમિ સ્વરૂપો પણ કહી શકો. જે રીતે ભૂમિ સ્વરૂપો વેરી કરતા જશે, પૃથ્વી ઉપર એક પ્રકારના ભૂમિ સ્વરૂપો નથી ભાઈ. આખી પૃથ્વી ફ્લેટ નથી અથવા મેદાની નથી, અથવા તો આખી પૃથ્વી જે છે એ પર્વતીય પણ નથી. તો જે રીતે ભૂમિ સ્વરૂપો હશે, જે રીતે એના લેન્ડસ્કેપ હશે, એ રીતે જે વનસ્પતિ સૃષ્ટિ જે છે એ બદલાતી જશે. અને મેં તમને ટોપિકના સ્ટાર્ટિંગમાં જ કીધું કે ભાઈ વનસ્પતિ સૃષ્ટિ ઉપર પ્રાણી સૃષ્ટિ ડિપેન્ડ કરે છે. તો જે રીતે વનસ્પતિ સૃષ્ટિ જે છે એ બદલાતી જશે, એ રીતે પ્રાણી સૃષ્ટિ પણ બદલાતી જશે. એટલે કે એવું માનીને ચાલો કે પૃથ્વી ઉપર અથવા તો કોઈ પણ એક ખંડ ઉપર જે પ્રકારના ભૂમિ સ્વરૂપો હશે એના ઉપર એની વનસ્પતિ ડિપેન્ડ કરતી હશે, અને જે પ્રકારની વનસ્પતિ હશે એના ઉપર એની પ્રાણી સૃષ્ટિ ડિપેન્ડ કરતી હશે.
તે ઉપરાંત પણ ઘણા બધા ફેક્ટર્સ આપણે આમાં લઈ શકીએ. સે ફોર એક્ઝામ્પલ માનીને ચાલો પહેલું ફેક્ટર આપણે એમ લઈને ચાલીએ કે ભાઈ જે લેન્ડ છે એની હાઇટ કેટલી છે, હાઇટ ઓફ ધી લેન્ડ એટલે કે ખાસ કરીને એની ઊંચાઈ કેટલી છે, કોઈ પણ જમીન છે તો એની ઊંચાઈ કેટલી છે. જો ફૂટ હિલ્સ હોય, ફૂટ હિલ્સ એટલે કે ખાસ કરીને માનીને ચાલો કે આ પર્વત છે, બરાબર છે, આ પર્વત છે તો અહીંયા જે છે આ ફૂટ હિલ્સ હશે, બરાબર. કેમ કે ક્યારેક નહીં પર્વતની ચડાઈ એમ તો એવું તો હશે નહીં ને કે ભાઈ અહીંથી પર્વત ચાલુ થઈ ગયો, મેદાની વિસ્તાર હતો ને અહીંથી પર્વત ચાલુ થઈ ગયો તો ડાયરેક્ટલી પર્વત જ સામો છે, એવું તો ના હોય. એને સ્ટાર્ટિંગ થતું હોય ક્યાંક ને ક્યાંકથી. તો એ ફૂટહિલ્સ છે એના પર અલગ અલગ પ્રકારના વૃક્ષ અને પ્રાણી હોય, બરાબર છે. ઉપર તમે એલ્ટિટ્યુડ ઉપર જેમ જેમ તમે જાઓ એટલે કે ઊંચાઈ ઉપર તમે જાઓ તો વૃક્ષની બદલાઈ જતું હોય છે, મતલબ એના પ્રકાર બદલાઈ જતા હોય છે વૃક્ષોના, અને વૃક્ષોના પ્રકાર બદલાશે એટલે ઉપર પ્રાણી સૃષ્ટિ પણ બદલાવાની છે. કેમ કે તમે જુઓ કે નીચે જે છે એ જેને કહી શકાય કે વાતાવરણ જોવા મળતું હોય છે, પણ જેમ જેમ તમે ઉપર જાઓ છો, બરાબર છે, જેમ જેમ તમે પર્વતમાં ઉપર ચડાઈ કરો છો તો ત્યાં તમને ઠંડક જે છે વધતી જશે. આ વસ્તુ મેં તમને પાછળના વિડીયોઝમાં, પાછળના લેક્ચર્સમાં પણ સમજાવેલી છે કે તમે જે રીતે 1 કિલોમીટર માનીને ચાલો કે તમે 1 કિલોમીટર તમે ઉપર ચાલો છો તો કેટલા ડિગ્રી ટેમ્પરેચર ઘટશે, તો ઓલમોસ્ટ એવું માનીને ચાલો કે 6.5 ડિગ્રી સેલ્સિયસ જેટલું ટેમ્પરેચર જે છે એ ડાઉન થતું હોય છે નીચે કરતાં. ઉપર જે છે એ આટલો ફરક હોય છે, બરાબર છે. તો જેમ જેમ આપણે ઉપર જઈએ છીએ એમ ઠંડક વધતી જાય છે અને એના વનસ્પતિમાં જે છે એ મતલબ વનસ્પતિનો જે પ્રકાર છે એમાં પણ ફરક પડતો જતો હોય છે. તો આ એક પહેલો પ્રકાર થયો કે ભાઈ જે જમીન છે, જમીન જે છે એની ઊંચાઈ વધતા એટલે કે એની ઊંચાઈ ઉપર પણ જે છે એ વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિ ડિપેન્ડ કરે છે. આ વસ્તુ લખવી હોય તો લખી લેજો. પેલું આપણે શું ટોપિક જોયું તો કે ભાઈ ભૂમિ સ્વરૂપો ઉપર જે છે એ ભૂમિ સ્વરૂપો મુજબ જે છે એ વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિમાં ચેન્જીસ આવતા હોય છે. બીજું આપણે મતલબ પેલું આપણે જોયું કે હાઇટ, બરાબર છે, હાઇટ ઓફ ધી લેન્ડ, જમીનની જેને કહી શકાય કે જમીનની ઊંચાઈ મુજબ જે છે આ બધી વસ્તુ વેરી કરતું હોય છે. જો બીજો જે છે ને એ પણ ઇમ્પોર્ટન્ટ છે, બીજું ક્લાઇમેટ, બરાબર છે, કે ભાઈ ક્લાઇમેટ એટલે કે જેને કહી શકાય કે આબોહવા, બરાબર છે. તો કેવા પ્રકારનું ક્લાઇમેટ છે ને એના ઉપર ખાસ કરીને એનું ડિપેન્ડ કરતું હોય છે જેને કહી શકાય વનસ્પતિ સૃષ્ટિ. માનીને ચાલો કે ક્યાંય આમ તો આપણે ક્લાઇમેટ અને વેધર વચ્ચેનો ડિફરન્સ જોઈ ગયા છે. અહીંયા હું શબ્દનો ઉપયોગ કરું છું ક્લાઇમેટ, વેધરનો ઉપયોગ નથી કરતો. કેમ કે મેં તમને પહેલાં જ કીધેલું હતું કે વેધર જે છે એ ટેમ્પરરી વસ્તુ છે. આજે માની લો ક્યાંક સવારે ઠંડી છે અને પછી બપોર પછી થોડું ગરમ વાતાવરણ થઈ જાય છે, એ વસ્તુ ઉપર ડિપેન્ડ નથી એટલું બધું કરવાનું. પણ હા, એની જે 30 કે 35 વર્ષથી વધારેની એની જે કન્ડિશન એક ધારી કેવી છે, ભાઈ સૂકું વાતાવરણ છે, ભેજવાળું વાતાવરણ છે, એ બધી વસ્તુઓ ઉપર ડિપેન્ડ કરે છે વનસ્પતિ સૃષ્ટિ. માનીને ચાલો કે ભાઈ અંડમાન નિકોબાર છે તો ત્યાં નિત્ય લીલાના જંગલો આપણને જોવા મળે છે. એનું રીઝન શું છે? કેમ કે ભેજવાળું વાતાવરણ છે ત્યાં. તો એની ક્લાઇમેટિક કન્ડિશન્સ કેવી છે? તો કે હ્યુમિડ છે. ઘણી બધી ક્લાઇમેટિક કન્ડિશન્સ હોય છે. એના ઉપર પણ આપણે જ્યારે ભૂગોળના ડિટેલના લેક્ચર જોશું, બરાબર છે, સેપરેટલી, GCERT નહીં પણ સેપરેટલી, તો એમાં પણ આપણને આ બધી વસ્તુઓ જે છે એ સારી રીતે સમજવાની આપણને મળશે, બરાબર છે. કે ભાઈ કેવું એનું માની લો કે હિમાલય છે, બરાબર છે, તો હિમાલયમાં ખૂબ જ ઠંડુ વાતાવરણ હોય છે. તો ત્યાં જે વનસ્પતિ હશે એ સાઉથ ઇન્ડિયન જે વનસ્પતિઓ હશે એના કરતાં થોડી ડિફરન્ટ હશે. પછી જે કોસ્ટલ એરિયા, મેં તમને હમણાં જ કીધું કે સાઉથ ઇન્ડિયન, તો સાઉથ ઇન્ડિયા જે છે ગુજરાતથી માંડીને જે બંગાળવાળો જે આખો કોસ્ટલ એરિયા છે, બરાબર છે, તો ત્યાં આગળ જે વૃક્ષો હશે એ વૃક્ષો પણ અલગ હશે. તમે જુઓ કે જ્યારે આ જે કોસ્ટલ એરિયા છે ત્યાં આપણને મેંગ્રુવ ફોરેસ્ટ જોવા મળે છે, પણ મેંગ્રુવ ફોરેસ્ટ અહીં હિમાલયના પર્વતીય વિસ્તારોમાં નથી જોવા મળતા. હિમાલયના પર્વતીય વિસ્તારોમાં આપણને કેનોપાઈ પ્રકારના વૃક્ષો જોવા મળે છે. કેનોપાઈ એટલે કે ખાસ કરીને જેને કહી શકાય કે પેલા જો તમે ક્રિસમસ ટ્રી વિશે તમે ક્યાંય મતલબ જોયેલું હોય તો એના જેવા, એના મતલબ ક્રિસમસ ટ્રી તો નહીં પણ એના જેવા વૃક્ષ, બરાબર છે. કેનોપાઈ પ્રકારનો વૃક્ષનો પ્રકાર છે. તો એ આપણે જ્યારે વૃક્ષના પ્રકારમાં આપણે જોઈશું ત્યારે હું તમને ડિટેલમાં સમજાવીશ. અને મેંગ્રુવ ફોરેસ્ટ જે છે એ પણ આપણને બધાને આઈડિયા છે. મેંગ્રુવ વૃક્ષો, ભરતીના જંગલો જેને કહેવાય, બરાબર, ગુજરાતીમાં શું કહેવાય? ભરતીના જંગલો. તો આ ભરતીના જંગલો છે એ આપણને કિનારાના પ્રદેશો ઉપર જોવા મળતા હોય છે. તો એ વસ્તુ ખાસ કરીને આપણે જેને કહી શકાય કે જો હાઇટ ઓફ લેન્ડ ઉપર, પછી ક્લાઇમેટ ઉપર, બરાબર છે, એના ઉપર પણ ડિપેન્ડ કરે છે. ત્રીજું કેના ઉપર? તો કે ભાઈ ટેમ્પરેચર એન્ડ મોઇસ્ચર ઉપર પણ ડિપેન્ડ કરતું હોય છે. એ પણ અહીંયા મને મગજમાં આવે છે. ટેમ્પરેચર એટલે કે ખાસ કરીને તાપમાન, અને ભેજ ઉપર કે ભાઈ ક્યાં કેટલો ભેજ છે. આમ જોવા જાવ ને તો આ વસ્તુ આપણે ક્લાઇમેટમાં આપણે સમાવેશ કરી શકીએ, પણ મેં અહીંયા તેમ છતાં જેને કહી શકાય કે સેપરેટ લખું છું. કોઈ પણ પ્રદેશ હોય તો એનું તાપમાન કેવું છે, બરાબર છે, એના ઉપર પણ ઘણી બધી અંશે ડિપેન્ડ કરતું હોય છે. જો કચ્છવાળો જે રીજન છે ત્યાં ટેમ્પરેચર ખૂબ જ હાઈ, રણ પ્રદેશ ખાસ કરીને સૂકું હોય અને ઉનાળાના ટાઈમ પિરિયડમાં ખૂબ જ વધારે પડતું ત્યાં હાઈ ટેમ્પરેચર જતું હોય છે, તો ત્યાં એવા પ્રકારની વનસ્પતિ જોવા મળે છે. કેમ કે ત્યાં ભેજ જે છે એ ખૂબ જ ઓછો જોવા મળે છે. કેરળવાળો જે વિસ્તાર છે ત્યાં ભેજ ખૂબ જ વધારે પડતો જોવા મળે છે. અંદમાન નિકોબારમાં પણ નિત્ય લીલાના જંગલો, 12 માસ નિત્ય લીલાના જંગલો આપણને જોવા મળે છે, કેમ કે ત્યાં ભેજ જે છે એ ખૂબ જ વધારે માત્રામાં જોવા મળે છે.
તો આ બધી વસ્તુઓ, અને હજી એક ચોથું જે છે એ આપણે લઈ શકાય કે ભાઈ સ્લોપ, બરાબર છે, સ્લોપ એન્ડ થિકનેસ. થિકનેસ કોની? તો કે ભાઈ સોઇલની, માટીની, મૃદાની. તો જો આને આપણે એમ કહી શકીએ કે ભાઈ ઢોળાવ અને મૃદા અથવા તો માટીની જે થિકનેસ છે, જાડાઈ છે, એના ઉપર પણ ડિપેન્ડ કરતું હોય છે વનસ્પતિ. આમ તો આ વસ્તુ આપણે જોઈ ગયા ઉપરના ટોપિકમાં કે ભાઈ જે રીતે ઢોળાવ હોય, બરાબર છે, જે રીતે ઢોળાવ, જો ગંગાના મેદાની પ્રદેશ છે, ગંગા યમુનાનો જે મેદાની પ્રદેશ છે, ત્યાં આગળ વનસ્પતિનો પ્રકાર અલગ હોય, અને જે હિમાલયના જે પર્વતીય ઢોળાવ છે, નોટ ઓનલી હિમાલય પણ જેટલા પણ પર્વતીય ઢોળાવ છે, સહ્યાદ્રી પર્વત હોય, મતલબ કોઈ પણ પર્વત, એના જે ઢોળાવ છે, તો જો ઢોળાવમાં પણ એવું હોય છે, જ્યાં ઢોળાવમાં આ વસ્તુ પણ આપણે કોરિલેટ કરજો, ગયા સ્ટાન્ડર્ડમાં આપણે જોઈ ગયા છે. માની લ્યો કે આ ઢોળાવ જે છે, બરાબર છે, આ એ અને બી એવી રીતે મેં નામ આપી દીધા, બરાબર છે. તો એ આગળ જે છે એ ખૂબ જ વધારે પડતો વરસાદ પડતો હોય છે, પણ બી આગળ જે છે એ વરસાદ નથી પડતો, કેમ કે આ વૃષ્ટિ છાયાનો પ્રદેશ છે. આનો શું કહેશું? શેડો ઝોન, વૃષ્ટિ છાયાનો જે પ્રદેશ છે, તો અહીંયા આગળ વરસાદ નથી પડતો, તો અહીંયા પછી એવા પ્રકારની વનસ્પતિ જોવા મળશે. એટલે જ મેં તમને અલગથી લખાવ્યું છે કે ભાઈ સ્લોપ એન્ડ થિકનેસ ઓફ ધી સોઇલ, એટલે કે ઢોળાવ અને મૃદાની જાડાઈ કેટલી છે એના ઉપર પણ ઘણું બધી વસ્તુ ડિપેન્ડ કરતી હોય છે. એટલે કે પર્વત એક જ છે, પણ એક જ પર્વતની આમ જોવા જાઓ ને તો તમે આ એ સાઈડનો જે ઢોળાવ છે ત્યાં આગળ કંઈક અલગ પ્રકારની વનસ્પતિ જોવા મળતી હોઈ શકે, અને આ સાઈડ પણ અલગ પ્રકારની વનસ્પતિઓ જોવા મળતી હોઈ શકે. તો આ જે બધા ફેક્ટર્સ છે એના મુજબ નેચરલ વેજીટેશન અને વાઇલ્ડ લાઈફ એને આપણે બ્રોડલી ક્લાસિફાઈડ કરી શકીએ. સૌથી પહેલાં વેજીટેશન એટલે કે વૃક્ષોની જો આપણે વાત કરીએ તો જંગલો, ઘાસના મેદાનો અને કાંટાળી વનસ્પતિ અને ઝાડી ઝાખરા, આ બધી વસ્તુઓ મેં તમને સમજાવી. તો એના ઉપર આ ફેક્ટર સમજાવ્યા, એના ઉપર આ 3 પ્રકાર જે છે, મુખ્ય 3 પ્રકાર જોવામાં આપેલું છે, એમાં આ રીતે તમે ડિવાઈડ કરી શકો: ફોરેસ્ટ, ગ્રાસલેન્ડ અને શબ્સ. ફોરેસ્ટ શું છે? એટલે કે જંગલ શું છે? તો કે ભાઈ જ્યાં સફિશિયન્ટ અમાઉન્ટમાં રેઇનફોલ અથવા તો વોટર અને મતલબ જેને કહી શકાય કે ટેમ્પરેચર હોવું જોઈએ, એથી ત્યાં ડેન્સ અને ઓપન ફોરેસ્ટ જે છે એ ગ્રો થઈ શકે. કેમ કે એનું રીઝન છે, તમે જુઓ કે બારેમાસ નિત્યલીલાના જે જંગલો છે ત્યાં તમે કેવું, ત્યાં ખૂબ જ રેઇનફોલ હોવો જરૂરી છે, એટલે કે ખૂબ જ વરસાદ અને પાણી જે છે એ પૂરતું માત્રામાં હોવું જરૂરી છે. તો એવા પ્રકાર, એટલે જંગલ જે છે ખાસ કરીને એ એક કેટેગરીમાં આપણે ડિવાઈડ કરીએ. બીજું ઘાસના મેદાનો પણ હોઈ શકે. મોડરેટ રેન, મતલબ કે જેને કહી શકાય કે મધ્યમ વરસાદવાળા, જો આમ આપેલું છે મધ્યમ વરસાદવાળા જે ક્ષેત્રો છે ત્યાં કેમ કે ફોરેસ્ટ ના રહી શકે. ફોરેસ્ટ એટલે કે નિત્યલીલાના જંગલો તો ના જ રહી શકે, બરાબર છે. તો ત્યાં આગળ શું થતું હોય છે? ગ્રાસલેન્ડ એટલે ઘાસના મેદાનો જે છે એ જોવા મળતા હોય છે. જો ઘાસના મેદાનોમાં પણ ઘણી બધી પ્રકાર આવતા હોય છે, ભાઈ ટ્રોપિકલ, ટેમ્પરેટ, બરાબર છે, ટ્રોપિકલ, ગ્રાસલેન્ડ, આ બધા જે ટર્મ્સ છે ને, ટ્રોપિકલ, ટેમ્પરેટ, આ બધી વસ્તુઓ ઇંગ્લિશ અને ગુજરાતી બંનેમાં યાદ રાખવાની કોશિશ કરવાની, કેમ કે એનું રીઝન છે કે ઘણી આ ઇંગ્લિશ ટર્મ્સ જે છે એ વધારે યુઝફુલ રહેતી હોય છે. ગુજરાતીમાં આપણે જેને કહી શકાય કે ઘણા બધા બુક્સમાં આપણને ગુજરાતી ટર્મ્સ મળી પણ નથી રહેતી હોતી. ટેમ્પરેટ, બરાબર છે, ટેમ્પરેટ, ગ્રાસલેન્ડ, બરાબર છે, એટલે કે ઘાસના મેદાનો. તો જેને કહી શકાય ટ્રોપિકલ એટલે ટ્રોપિકવાળો રીજન, જેને કહી શકાય કે પેલું વિષુવવૃત્તીય પ્રદેશવાળો જે વિસ્તાર છે ત્યાં આગળ, પછી સમશીતોષ્ણ પ્રદેશવાળો જે વિસ્તાર છે ત્યાં ઘાસના મેદાનો અલગ હશે. આ બધી વસ્તુઓ અહીં આપણને સમજાવવાની છે. કાંટાળી વનસ્પતિ અને ઝાડી ઝાખરા, સિમ્પલ, આ તો કંઈ સમજાવવાની જરૂર નથી, બરાબર છે. ટ્રોપિકલ ગ્રાસલેન્ડ, ટ્રોપિકલ ગ્રાસલેન્ડ ક્યાં? રણ પ્રદેશ, બરાબર છે. રણ પ્રદેશમાં જ્યાં રેઇનફોલ જે છે ખૂબ જ ઓછો હોય છે ત્યાં આગળ આવી કાંટાળી વનસ્પતિ અને ઝાડી ઝાખરાવાળી વનસ્પતિઓ આપણને જનરલી જોવા મળતી હોય છે. તો આ રીતે આપણે અલગ અલગ જેને કહી શકાય કે આ બધા વૃક્ષ ઉપર જે છે, વનસ્પતિ સૃષ્ટિ ઉપર જે છે, વાઇલ્ડ લાઈફ જે છે, પ્રાણી સૃષ્ટિ ડિપેન્ડ કરતી હોય છે. તો આપણે વાંચવાની કોશિશ કરીએ કે ભાઈ કુદરતી વનસ્પતિની વૃદ્ધિનો આધાર જમીન, તાપમાન, ભેજ આ બધા ઉપર રહેલો છે. કેવી રીતે રહેલો છે એ વસ્તુ મેં તમને સમજાવી દીધી. આ ઉપરાંત ઢોળાવ અને માટીની ઊંડાઈ અથવા તો માટીના થરની જાડાઈ પર પણ કુદરતી વનસ્પતિની વૃદ્ધિને અસર કરે છે. આ ઘટકોમાં રહેલા વિભિન્નતાના કારણે જે તે પ્રદેશની કુદરતી વનસ્પતિ ગીચ અને એના પ્રકારમાં જે છે ફેરફાર જોવા મળતો હોય છે. કુદરતી વનસ્પતિનું મુખ્ય આપણે 3 વિભાગમાં આપણે વર્ગીકરણ કરી શકીએ કે ભાઈ જંગલ હોય, ઘાસના મેદાન હોય અને કાંટાળી વનસ્પતિ અને ઝાડી ઝાખરા હોય. જો જંગલનું કોઈ કહે તો વનસ્પતિ અનુકૂળ તાપમાન અને વરસાદવાળા પ્રદેશમાં ઉગે છે. તાપમાન અને વરસાદના આધારે ગીચ એટલે કે સઘન
કે છૂટાછવાયા જંગલો આપણને જોવા મળતા હોય છે. હવે આ જંગલના ક્લાસિફિકેશનમાં આપણે ડિટેલમાં જોઈશું કે કેવી પ્રકારના જંગલો આપણને જોવા મળે છે. પણ બેસિક કન્ડિશન આ તમને કહી દીધી કે ભાઈ જંગલ એટલે કેવી રીતે હોય, ઘાસના મેદાન એટલે કેવી રીતે હોય અને કાંટાળી વનસ્પતિમાં કેવી રીતે હોય. તો ઘાસના મેદાનમાં મેં તમને સમજાવ્યું એમ કે ભાઈ આ મધ્યમ વરસાદવાળા ક્ષેત્રમાં આવેલા હોય છે. કાંટાળી વનસ્પતિ અને જાડી ઝાખરા તો કે ભાઈ શુષ્ક એટલે કે સૂકા અને ઓછા વરસાદવાળા પ્રદેશમાં આ વનસ્પતિ જનરલી આપણને જોવા મળતી હોય છે. કુદરતી વનસ્પતિઓના પ્રકારમાં ફેરફારનું મુખ્ય કારણ આબોહવામાં ફેરફાર છે. વિશ્વની કુદરતી વનસ્પતિઓ અને તેમાં જોવા મળતા મુખ્ય પ્રાણીઓ વિશે હવે આપણે ડિટેલમાં જેને કહી શકાય કે જાણવાની કોશિશ કરશું. આ વસ્તુને જે છે એ ડિટેલમાં આપણે પાછું નેક્સ્ટ લેક્ચરમાં સમજવાની કોશિશ કરશું. નેક્સ્ટ લેક્ચર પણ જલ્દી આવવાની હું કોશિશ કરીશ, બરાબર છે. આજે આવશે કદાચ તો આજે, અધરવાઇઝ આવતીકાલે હું અપલોડ કરી દઈશ, બરાબર છે. એટલે વધારે વેઇટ કરવાની કોઈ પણ પ્રકારની જરૂર નથી. તો જંગલોના પ્રકાર જે છે એમાં ઉષ્ણકટિબંધીય બારેમાસ લીલા જંગલો, ઉષ્ણકટિબંધીય ખરાવ જંગલો, આ બધી જ વસ્તુ આપણે ડિટેલમાં જે છે એ સમજવાની આપણે કોશિશ કરશું. તો અત્યારે આપણે અહીં સુધી રાખીએ છીએ. થેન્ક યુ સો મચ ફોર વોચિંગ ધીસ લેક્ચર. જો તમને વિડીયો પસંદ આવે છે તો લાઇક કરવાનું રાખો, તે ઉપરાંત તમારા ફ્રેન્ડ્સ સાથે જે છે એ સબસ્ક્રાઇબ કરવાનું રાખો, જેથી કરીને મને મોટિવેશન મળે. અને ખાસ કરીને શેર કરવાનું રાખો. શેર નથી કરતા એના લીધે જ જે છે ક્યાંક ને ક્યાંક વ્યૂઝ જે છે એ હમણાં ખૂબ જ ઘટી ગયા છે. અને ખાસ કરીને જો તમને કોઈ પણ પ્રકારનો ક્વેરી હોય, કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય, પ્રોબ્લેમ હોય અથવા તો ફીડબેક પણ દેવાનો હોય તો કમેન્ટ સેક્શનમાં તમે ઇઝીલી જણાવી શકો છો, જેથી કરીને મને આઈડિયા આવે. લેક્ચરને રિલેટેડ કોઈ પણ પ્રકારની ક્વેરી ફીડબેક દેવાનો હોય કે કોઈ પણ ઇશ્યુ હોય તો તમે ઇઝીલી મને કોન્ટેક્ટ કરી શકો છો કમેન્ટ સેક્શન થ્રુ. તો થેન્ક યુ સો મચ ફોર વોચિંગ ધીસ લેક્ચર. સ્ટે કનેક્ટેડ વિથ મી. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. નેક્સ્ટ વિડીયો જલ્દી આવવાની હું કોશિશ કરીશ, બરાબર, જલ્દી આવે એવી હું કોશિશ કરીશ. થેન્ક યુ.